સર, આ કફ સિરપના લીધે જે બાળકોમાં મૃત્યુ થયું એના પર તમે શું કહેશો? 14 બાળકો મરી ગયા રાજસ્થાન અને એમપીમાં બિકોઝ ઓફ સિરપમાં ગ્લિસરોલનો ભાગ વધુ હતો. આ બનાવતી કંપની ગુજરાતની હતી. તો કફ સિરપ લેવી જ શું કરવા? કફ સિરપનો એક જ ઉપયોગ હોય છે, જે કફ છે બહાર નહીં આવવા દે, અંદર સપ્રેસ કરે. આ કફ એટલે ફેફસામાં મ્યુકસ જમા થાય. જ્યારે આપણો એવિયોલા અને બ્રોન્કેલ ટ્યુબ મજબૂત ન હોય તો કફ બારો ના કાઢી શકે. પણ હું એટલું સજેશન આપું કે બે એવી વસ્તુ કરો કે નાનું બાળક વચ્ચેની ઉંમર કે મોટી ઉંમરનામાં કફ સિરપની જગ્યા પર આ વસ્તુનો ઉપયોગ કરો તો હું ગેરંટેડ કહું છું કે તમારે કફ સિરપનો ક્યારેય ઉપયોગ નહીં કરવો. નંબર 1, સીતોપલાદી ચૂર્ણનો એક ડબ્બો લ્યો, એક નાની ડબ્બી અબરક ભસ્મ, બંને ભેગું કરો, 2 મિનિટ હલાવો. આ હલાવ્યા પછી આ મિશ્રણને 1 ચમચી જો સૂકી ઉધરસ આવે છે તો અડધી ચમચી ઘી લ્યો અને અડધી ચમચી પાવડર નાખો, ઘોળી દો અને ચાટી જાઓ દિવસમાં 2 વાર. જો તમને કફ નીકળે છે તો શહેદ એટલે મધ લ્યો અને અડધો પાવડર નાખો અને ગોળી અને ચાટી જાઓ. જો આ 2 વસ્તુનો ઉપયોગ કરશો તો ક્યારેય કફ સિરપ લેવી નહીં પડે અને ક્યારેય આવી ન્યૂઝથી તમને હેરાનગતિ નહીં થાય.